ફ્રેન્ડ્સ, આજે આપણે ચર્ચા કરીએ છીએ કંપની ઓડિટની અંદર નેક્સ્ટ ટોપિક. તો યુનિટ 3માં આપણને આપેલું છે પ્રોવિઝન ફોર મેન્ટેનન્સ ઓફ ધ બુક્સ, કે પ્રોવિઝન એટલે આપણને આપેલું છે કે મેન્ટેન હિસાબો જે તૈયાર કરવાના છે એની વાત કરી રહી છે કે એના માટે કઈ રીતે બુક્સ તૈયાર કરવી. અને આ ટોપિક આપેલો છે બ્રાન્ચ ઓડિટ સેક્શન 143 સબસેક્શન 8. The definition of the branch office આપેલું છે કે સેક્શન 29 માં બ્રાન્ચ ઓફિસનો મિનિંગ આપેલો છે કે એની એસ્ટાબ્લિશમેન્ટ carrying in either the same or the subsistently the same activity as they carried on by the head office of the company. એટલે કંપની જેવી જ, એટલે કે હેડ ઓફિસ પર જે કોઈ બી પ્રવૃત્તિ થઈ રહી છે એના જેવી જ સમાન પ્રવૃત્તિ જ્યારે અન્ય કોઈ જગ્યા પરથી કરવામાં આવતી હોય તો એને શું કહીશું? That establishment is called as a branch office. Any establishment engage in any other production, processing or manufacturing. अच्छा, કેટલીક કંપની જે મેન્યુફેક્ચરિંગ કે પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝની અંદર કે એક પ્રકારનું પ્રોડક્શન, એક એક્સ વસ્તુનું પ્રોડક્શન એક જગ્યા પર થતું હોય, જ્યારે વાય વસ્તુનું પ્રોડક્શન બીજી જગ્યા પર થતું હોય અને સેમ હેડિંગમાં હોઈ શકે તો હેડ ઓફિસને બ્રાન્ચ તરીકે પણ એને ડિક્લેર કરી શકાય છે. Now, provision for appointment. So, appointment for the auditor when a branch office of the company is located in India. જો ભારતની અંદર જ આપણી બ્રાન્ચ ઓફિસ હોય તો એની અંદર જે આપણે ઓડિટરની એપોઇન્ટમેન્ટ કરવાની હોય એના માટે આપ્યું છે. The accounts of the branch office shall be audited either by the auditor appointed by the company, એટલે કંપની દ્વારા એપોઇન્ટ કરેલા ઓડિટર દ્વારા જ કરવામાં આવે, or by any other person qualified for the appointment as auditor and appointment as a requirement of section 139. અથવા તો બીજો એવો કોઈ પણ વ્યક્તિ જે ક્વોલિફાઈડ હોય ઓડિટર તરીકે એપોઇન્ટ કરવા માટે, સો સેક્શન 139 એપોઇન્ટમેન્ટ એક્ટના આધાર પર તમે એ વ્યક્તિ દ્વારા ઓડિટ કરી શકો છો. Appointment of auditor where a branch office of the company is located outside India. જો ભારતની બહાર હોય તો the accounts of the branch office shall be audited either by the company's auditor or by the any accountant or any other person duly qualified to act as auditor of the accountant of the branch office in accordance with the law of that country. બરાબર છે. જો બહારની કંપનીમાં એટલે કે ફોરેનની કોઈ ફોરેન બ્રાન્ચ હોય તો એવા સંજોગોની અંદર એકાઉન્ટ્સ ઓફ ધ બ્રાન્ચ ઓફિસ શેલ બી ઓડિટેડ આઈધર બાય ધ કંપનીઝ ઓડિટર, કંપનીનો ઓડિટર પણ ત્યાં જઈને કરી શકે છે, ઓર એકાઉન્ટન્ટ ઓર બાય એની અધર ડ્યુલી ક્વોલિફાઈડ ટુ એક્ટ એઝ અ ઓડિટર ઓફ ધ એકાઉન્ટ્સ ઓફ ધ બ્રાન્ચ ઓફિસ ઇન એકોર્ડન્સ વિથ ધ લો ઓફ કન્ટ્રી. જે તે કન્ટ્રી છે, કન્ટ્રીમાં જે કન્ટ્રીમાં આપણી બ્રાન્ચ ઓફિસ હોય ત્યાંના એકોર્ડન્સ એટલે કે ત્યાંના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ પ્રમાણે, બરાબર છે, ત્યાંની કોઈ પણ એવો વ્યક્તિ જે ક્વોલિફાઈડ પર્સન છે એ ત્યાં આગળ ઓડિટ કરી શકે છે. Number 3, report of the branch auditor to be sent to the auditor company. બરાબર, જે કોઈ બ્રાન્ચ ઓડિટર હોય એ બ્રાન્ચ ઓડિટરે પોતાનો રિપોર્ટ્સ હેડ ઓફિસમાં જે વ્યક્તિ હોય એને આપણે મોકલી આપવાનો હોય. If the company appoints a branch auditor, then the branch auditor shall be prepare a report on the accounts of the branch examined by him and sent to the auditor of the company, who shall be deal with it in his report in a manner as is a consider necessary. બરાબર, અને જે કંઈ બી ડીલ્સ કરેલી હોય એટલે કે જે કોઈ બી ઓડિટર પોતાનું જે રિપોર્ટ્સમાં જે કંઈ બી વસ્તુ લખે એ પોતાની હેડ ઓફિસમાં જે મેઇન ઓડિટર છે એને માહિતી મોકલી આપવાની, બરાબર, એઝ મેનર એઝ ઓર કન્સિડર નેસેસરી. નંબર 4, પેનલ પ્રોવિઝન કેસ ઓફ ધ કોન્ટ્રાવર્સન. જો આ નિયમનો ભંગ થાય તો શું નિયમ છે? If the cost auditor contravenes any of the above mentioned provisions, બરાબર, કોસ્ટ ઓડિટર આવા કોઈ પણ નિયમનો ભંગ કરે અનનોઈંગલી, એટલે કે પોતે જાણી જોઈને ના કરે, અનનોઈંગલી ભૂલથી થઈ જાય, they shall be punished with a fine of 25,000 to 5 lakh. 25,000 થી 5 લાખ સુધીનો દંડ થઈ શકે છે. If he is a controversy any of the above mentioned provision knowingly, જાણી જોઈને કરે, then he shall be punished with the fine of 1 lakh to 25 lakhs along with the imprisonment અને જેલની સજા થઈ શકે છે ફોર ધ ટર્મ વિચ મે બી એક્સટેન્ડેડ ટુ 1 year. 1 વર્ષની સજા પણ થઈ શકે છે અને જાણી જોઈને કરેલું હોય તો 1 લાખથી 25 લાખ સુધીની પેનલ્ટી પણ થઈ શકે છે. Further, he shall be liable to refund the remunerations and pay the damages to the company. આ ઉપરાંત એને જે કંપનીએ રેમ્યુનરેશન પે કરેલું છે એટલે કે જે વળતર એને ઓડિટર તરીકે મળ્યું છે એ પણ એને કંપનીને પાછું આપી દેવાનું, અને ઇફ એની ડેમેજીસ ટુ ધ કંપનીને કોઈ પણ પ્રકારનું નુકસાન થયું હોય તો એ પણ એને પે કરી આપવું પડે. Whether the branch audit can be conducted at head office without visiting branches. હેડ ઓફિસથી તમે બ્રાન્ચ ઓડિટ કરી શકો ત્યાં બ્રાન્ચ પર ગયા વગર.
So there is a no compulsions to visit the branches, but here again it is a matter for the auditors to decide. તમે બ્રાન્ચ પર જઈને કરો કે હેડ ઓફિસથી કરો, ઇટ ડઝન્ટ મેટર, એનાથી કોઈ ફરક નથી પડતો. પણ છતાં પણ આપણને જે ઇન્ફોર્મેશન્સ આપી છે એના આધાર પર એવું કહી શકાય કે ડ્યુટીઝ એન્ડ પાવર્સ ઓફ ધ બ્રાન્ચ ઓડિટર્સ આપણને આપેલું છે, એ ઓડિટર ડિસાઇડ કરશે કે શું કરીશું. નાઉ ડ્યુટીઝ એન્ડ પાવર્સ ઓફ ધ બ્રાન્ચ ઓડિટર. નંબર 1, prepare a report on accounts of the branch examined by him. એને જે હિસાબો એક્ઝામિન કર્યા છે એના આધાર પર એ પોતે પોતાનો રિપોર્ટ બનાવશે. Report should be submitted to auditor of the company and the head office એને મોકલી આપવાનો રહેશે. Now second point is cost audit. So meaning of the cost audit. The cost audit means an examinations of the cost record. જે કોઈ cost record છે એને એક્ઝામિન કરવાની જે પદ્ધતિ છે એને આપણે cost audit કહીશું. He has been defined as an verifications of the correctness of the cost account and adherence to the cost accounting plan. Cost audit is undertaken with the broad objectives of the ascertaining whether cost account present a true and fair view of the cost of the production or manufactured products dealt with by the enterprises under audit. So cost audit નો meaning આપેલો છે કે who is a cost auditor. તો એનો અંદર આપે છે કે એક્ઝામિન ધ કોસ્ટ રેકોર્ડ, જે કોસ્ટ રેકોર્ડ ચેક કરે. ઇટ હેઝ બીન ડિફાઇન્ડ એઝ એન વેરિફિકેશન્સ ઓફ ધ કરેક્ટનેસ ઓફ ધ કોસ્ટ એકાઉન્ટ, કે કોસ્ટ એકાઉન્ટ્સ કરેક્ટ એટલે કે સાચા છે એને વેરીફાઈ કરે અને તપાસે. એન્ડ એડહિયરન્સ ધ કોસ્ટ, અને જે કોસ્ટ પ્લાન તૈયાર કરેલો છે એકાઉન્ટિંગ પ્લાન, બરાબર, કોસ્ટ એકાઉન્ટિંગ પ્લાન તૈયાર છે એને માન્યતા આપે. The cost auditor is undertaken with the broad objective of ascertaining whether the cost account presented true and fair view. બરાબર, એનો એક બ્રોડ એટલે કે વિશાળ એનો હેતુ હોય છે એની પાછળનો, કે એસર્ટેન રીતે નક્કી કરવું. કઈ વસ્તુ નક્કી કરવાની? વેધર ધ કોસ્ટ એકાઉન્ટ આર પ્રેઝન્ટ ટ્રુ એન્ડ ફેર વ્યૂ, શું કોસ્ટના હિસાબો યોગ્ય રીતે તૈયાર થયેલા છે. એન્ડ પ્રોડક્શન એન્ડ મેન્યુફેક્ચર પ્રોડક્ટ્સ ડીલ વિથ ધ બાય ધ એન્ટરપ્રાઇઝ અંડર ધ ઓડિટ, અને એનું યોગ્ય ઓડિટ થયું છે કે નથી થયું. Now objective of cost audit. First update, there are the two types of the cost objectives. એક આપેલું છે જનરલ ઓબ્જેક્ટિવ્સ અને બીજું આપેલું છે સોશિયલ ઓબ્જેક્ટિવ્સ. તો ફર્સ્ટ આપણે ચર્ચા કરીએ જનરલ ઓબ્જેક્ટિવ્સ. ફર્સ્ટ આપેલું છે કે વેરિફિકેશન્સ ઓફ ધ કોસ્ટ એકાઉન્ટ ઇન ઓર્ડર ટુ એસર્ટેન વેધર દે હેવ બીન પ્રોપરલી મેન્ટેન. પહેલા તો એ વેરીફાઈ કરવાનું કે જે કોસ્ટ એકાઉન્ટ્સ તૈયાર થયા છે, બરાબર છે, એ પ્રોપરલી મેન્ટેન છે, એટલે કે યોગ્ય રીતે એને તૈયાર કરવામાં આવ્યા છે એકોર્ડિંગ ટુ ધ પ્રિન્સિપલ ઓફ કોસ્ટિંગ એમ્પ્લોયડ ઇન ધ ઇન્ડસ્ટ્રીયલ કન્સર્ન. એટલે જે તે ઉદ્યોગમાં જે કોઈ કોસ્ટિંગના પ્રિન્સિપલ્સ એપ્લાય થતા હોય એના આધાર પર એને તૈયાર કરેલા છે. નંબર 2, ડિટેક્શન એન્ડ ધ પ્રિવેન્શન્સ ઓફ ફ્રોડ એન્ડ એરર્સ. આ તો બધી જગ્યા છે ઓડિટની અંદર કે ડિટેક્ટ એટલે કે કોઈ પણ ફ્રોડ્સ હોય તો ફ્રોડ શોધી કાઢવાનું, અને પ્રિવેન્શન એને કોઈ પણ પ્રકારના ફ્રોડ કે એરરથી બચાવવાનું. નંબર સી, વેરિફિકેશન્સ ઓફ ધ કોસ્ટ ઓફ ઈચ કોસ્ટ યુનિટ. બરાબર, દરેક કોસ્ટ યુનિટનું વેરિફિકેશન કરવાનું એન્ડ ધ કોસ્ટ સેન્ટર્સ ટુ એન્શ્યોર દેટ દેર હેવ બીન ધ પ્રોપરલી એસર્ટેન. અને એ કોસ્ટનું જે બેઝિક છે કોસ્ટ સેન્ટર જેને કહેવાય, બરાબર, જેના આધાર પર કોસ્ટનું ડિસ્ટ્રીબ્યુશન થતું હોય એ કોસ્ટ સેન્ટર પ્રોપરલી સિલેક્ટ કરેલું હોય અને તૈયાર કરેલું હોય. નંબર ડી, assisting the management to fix the price of the goods and services. બરાબર, મેનેજમેન્ટે નક્કી કરવાની એની જે પ્રાઇઝીસ છે તે એસિસ્ટિંગ ધ મેનેજમેન્ટ ટુ ફિક્સ ધ પ્રાઇસ ઓફ ધ ગુડ્સ એન્ડ સર્વિસ, ટુ આઈડેન્ટિફાય ધ વેસ્ટેજ ઇન ધ યુઝ ઓફ ધ મટીરિયલ એન્ડ ટાઈમ. બરાબર છે, આઈડેન્ટિફાય ધ વેસ્ટ ઇન ધ યુઝ ઓફ ધ મટીરિયલ એન્ડ ટાઈમ, એટલે કે કેટલો સમય બગડે છે, કેટલું મટીરિયલ બગડે છે, એના આધાર પર એની પ્રાઇસ ફિક્સ કરી શકાય. મેનેજમેન્ટે નક્કી કરવાનું. ટુ રિવ્યુ ધ વર્કિંગ ઓફ ધ કોસ્ટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ બાય મેનેજમેન્ટ, કે જે કોસ્ટિંગ સિસ્ટમ એ લોકો મેનેજમેન્ટ એપ્લાય કરેલી છે કે જેનાથી એ લોકો કાર્ય કરી રહ્યા છે એના માટે. એન્ડ ટુ એડવાઇઝ ધ મેનેજમેન્ટ ટુ એની અધર ઇમ્પોર્ટન્ટ મેટર્સ, અને બીજી એવી કોઈ પણ મહત્વની બાબત લાગે તો સંચાલકોને એ શું કરશે, જે ઓડિટરનું જનરલ ઓબ્જેક્ટિવ છે કે એને હેલ્પ કરશે. નાવ સોશિયલ ઓબ્જેક્ટિવ્સ. Ensuring optimum utilization of resources by preventing wastage or misuse of resources. કોઈ પણ રિસોર્સિસનો મિસયુઝ ના થાય, બરાબર, એનો દુરુપયોગ ના થાય, બગાડ ના થાય, એ નક્કી કરીને ઓપ્ટિમમ યુટિલાઇઝેશન સારામાં સારી રીતે એનો ઉપયોગ કરવાનો. ઇટ ફર્ધર લીડ્સ ટુ ધ ઇમ્પ્રુવમેન્ટ ઇન ધ પ્રોડક્ટિવિટી ઓફ ધીસ રિસોર્સિસ, જેથી ઉત્પાદકતા પણ વધી શકે. નંબર 5, ડિટરમાઇનિંગ ધ ફેર પ્રાઇસીસ, યોગ્ય કિંમત નક્કી કરવી. નંબર સી, પ્રોટેક્ટિંગ ધ ઇન્ટરેસ્ટ ઓફ ધ વેરિયસ પાર્ટીઝ. કંપની સાથે સંકળાયેલા જે અલગ અલગ વ્યક્તિઓ છે, અલગ અલગ સંસ્થાઓ છે, જેમ કે ગવર્મેન્ટ છે, ટુ સેટલ ધ ટેક્સ લાયબિલિટી,
shareholders છે, optimum use of the resources which leads to the capital appreciation કે જે લોકોએ મૂડી વૃદ્ધિ કરવાની છે, બરાબર. આ બધા વ્યક્તિઓનું પણ હિત જાળવવાનું એ જવાબદારી પણ એના સોશિયલ ઓબ્જેક્ટિવ્સની અંદર ઓડિટરની આવતી હોય છે. નાવ ઇમ્પોર્ટન્સ ઓફ કોસ્ટ ઓડિટર. તો કોસ્ટ ઓડિટરનું મહત્વ શું છે? During the last century, cost audit has assumed much importance for the companies engaged in manufacturing, mining, etc. Different groups of the persons associated with the enterprise recognize the needs for the cost audit because of the advantages associated with it. So, last century, that has been assumed the much importance of the companies engaged in manufacturing. Manufacturing companies के mining companies में cost audit की जरूरत बहुत बढ़ी गई. Different groups of the person associated with the enterprise recognize the needs for the cost audit. કોસ્ટ ઓડિટની જે જરૂરિયાત છે એ સમજ્યા તે વખતે, અને જે એની સાથે ડિફરન્ટ ગ્રુપ્સ અલગ અલગ વ્યક્તિઓ સાથે સંકળાયેલા હતા. Because of the advantages associated with, કારણ કે એનાથી ઘણા લાભ હતા. સમ ઓફ ધીઝ આર લિસ્ટેડ બિલો. એમાંથી કેટલાક લાભ તમને નીચે આપ્યા છે. ફોર મેનેજમેન્ટ, સંચાલકો માટે નક્કી કરી શકાય કે મેનેજમેન્ટને શું ફાયદો થાય. તો ફર્સ્ટ, ડિટર્મિનેશન્સ એન્ડ એલોકેશન્સ ઓફ ધ કોસ્ટ ઓફ પ્રોડક્ટ. કોઈ પણ વસ્તુની જે એલોકેશન્સ છે, એનું ડિટર્મિનેશન્સ છે, એની કોસ્ટ ડિસાઇડ થઈ શકે. સેકન્ડ, હેલ્પ ટુ આઈડેન્ટિટી વેસ્ટ, inconsistency and the irregularity in production and thus take the corrective measures. એટલે એમાં સુધારા લઈ શકાય. કોઈ પણ પ્રકારનો બગાડ હોય એ બદલ એ છે, ઇનકન્સિસ્ટન્સી છે, ઇરેગ્યુલારિટીઝ છે, એનું પ્રોડક્શનની અંદર એ બધામાં સુધારા લઈ શકાય અને કરેક્ટિવ એક્શન્સ લઈ શકાય. નંબર સી, એન્શ્યોર દેટ ધ કોસ્ટ એકાઉન્ટ્સ હેવ બીન મેન્ટેન્ડ in accordance with the principles of the costing employed in the industrial concern. કોસ્ટ એકાઉન્ટ જે બી તૈયાર કરવામાં આવેલા છે વિથ ધ પ્રિન્સિપલ્સ, એના સિદ્ધાંતો દ્વારા, ઓફ ધ કોસ્ટિંગ એમ્પ્લોયડ ઇન ધ ઇન્ડસ્ટ્રીયલ કન્સર્ન, કે જે ઉદ્યોગ સાથે સંકળાયેલી, તો એ વસ્તુ પણ તપાસી શકાય. નંબર બી, serves as a basic for making the important decisions such as discontinuing a particular product. કોઈ પ્રોડક્ટને ચાલુ રાખવી કે અટકાવી દેવી, મેક ઓર બાય એન ઇમ્પોર્ટ્સ, કે વસ્તુ ખરીદી લેવી અથવા તો આપણે શું કરી લેવું, તો બજારમાંથી તૈયાર લઈ લેવી અથવા તો જાતે બનાવવું, કઈ વસ્તુ સસ્તી પડશે. દેટ હેલ્પ ઇન અ પ્રોપર વેલ્યુએશન્સ ઓફ ઇન્વેન્ટરી, જેથી ઇન્વેન્ટરીની વેલ્યુએશન પણ સરળતાથી થઈ શકે. શેર હોલ્ડર્સ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો ઇટ સર્વ્સ એઝ મેઝર્સ ઓફ ડિટરમાઇનિંગ ધ મેનેજર એફિશિયન્સી ઓર અધરવાઇઝ. સંચાલકોની કાર્યક્ષમતા આનાથી નક્કી કરી શકાય છે કે જો લો કોસ્ટ પ્રોડક્શન થતી હોય તો સંચાલકો વ્યવસ્થિત કાર્ય કરી રહ્યા છે અને કંપની એફિશિયન્ટલી વર્ક કરી રહી છે, ડિસાઇડ થઈ શકે છે શેર હોલ્ડરો દ્વારા. એટલે ફર્સ્ટ એના માટે છે. સેકન્ડ, સર્વ્સ એઝ અ ટૂલ ટુ નો whether the resources are being properly utilized. Optimum utilization of resources would be leads to the wealth appreciation. એનાથી wealth appreciation. For the governmentની વાત કરીએ તો provide the reliable data to the government of deciding whether to offer any subsidy or the extent of tariff protection to the particular industry. કોઈ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીને જ્યારે એના સબસિડી આપવાની હોય તો ટેરિફ પ્રોટેક્શન્સ આપવાનું હોય તો એ ગવર્મેન્ટ રિલાયબલી આ ડેટા ડિસાઇડ કરી શકે કે વેધર ઇટ્સ નીડેડ ઓર નોટ, એ પણ ડિસાઇડ કરી શકે. હેવ ટુ બી ટેક્સ ધ પ્રાઇસ ઓફ ધ કોમોડિટીઝ અંડર ધ સ્કીમ ઓફ ધ પ્રાઇસ કંટ્રોલ. પ્રાઇસ કંટ્રોલ કરવા માટે એની કોમોડિટીઝની પ્રાઇસ અને ટેક્સ અમાઉન્ટ ડિસાઇડ કરી શકાય છે. હેલ્પ ટુ બી કર્બ ધ પ્રોફિટરિંગ ઇન ધ કેસ ઓફ ધ સ્કેર્સ ગુડ્સ. જ્યારે વસ્તુઓ બહુ સ્કેર્સ એટલે બહુ મર્યાદિત હોય, બજારમાં અછત હોય જે વસ્તુની, ત્યારે પ્રોફિટરિંગ એટલે નફાખોરી થતી હોય તો એને અટકાવી શકાવવા માટે. સર્વ્સ એઝ અ બેઝિક ટુ બી ચાર્જ ટેક્સ ઓન ધ કોસ્ટ ઓફ ધ ફિનિશ પ્રોડક્ટ. ફિનિશ પ્રોડક્ટ પર કેટલો ટેક્સ લગાવી શકાય તો એના બેઝિસ માટે પણ જરૂર પડતી હોય છે. મિસેલિયસ, ફેસિલિટેટ ધ સેટલમેન્ટ ઓફ ધ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ્સ. ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ્સ દૂર કરવા માટે પણ એનો ઉપયોગ કરી શકાય છે. એન્શ્યોર દેટ ધ કસ્ટમર્સ ગેટ ધ પ્રોડક્ટ એટ ધ ફેર પ્રાઇસ. ગ્રાહકોને બહુ સસ્તા દરે યોગ્ય કિંમતે વસ્તુ મળી. Number C, help the associated of the various industries to compelling the standards of the cost against which individual firm may compare their actual cost figure. એની actual cost figure કેટલી છે એ પણ આપણે compare કરી શકીએ, નક્કી કરી શકીએ. Keeping into the consideration of various advantages associated with the cost audit. Cost audit સાથે જે અલગ અલગ advantages સંકળાયેલા છે એનો લાભ લઈ શકાય. Government of India has inserted the section 233B in the Companies Act. Companies Act માં section 233B insert કર્યો છે, એટલે કે એડ કર્યો છે 1956 by the Companies Amendment Act 1965.
to provide for the statutory cost audit in case of the specific companies કે ચોક્કસ કંપનીઓમાં cost audit ફરજિયાત કરવા માટે. Now, provisions regarding the cost audit under the Companies Act 2013 જેની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. બાય.